સ્વામિનારાયણ ભગવાનની જય. લક્ષ્મી નારાયણ દેવની જય. શ્રી નર નારાયણ દેવની જય. ગઢપુરપતિ શ્રી ગોપીનાથજી મહારાજની જય. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. પરમ પૂજ્ય ભાવિ આચાર્ય 108 લાલજી શ્રી મૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. સર્વ ભક્તોને અને સત્સંગ સમાજને જણાવતા આનંદ થાય છે કે વડતાલ શ્રી રઘુવીરવાડીએ બાળલાલજી શ્રી યજ્ઞેન્દ્ર પ્રસાદજી મહારાજ ને દિગ્વિજયજી મહારાજ પ્રસાદજીનો યજ્ઞોપવિત ઉત્સવ ઉજવાય છે. તો સર્વ હરિભક્તોની પ્રેમથી ભાવભર્યું મહારાજ શ્રી લાલજી મહારાજ તરફથી અને સર્વ સંત સમાજ સર્વ હરિભક્ત તરફથી આમંત્રણ અને અંતરના આવકાર આપે છે. અને ભગવાન સ્વામિનારાયણના 10મા વંશજનું યજ્ઞ પવિત્ર ઉત્સવ ઉજવાય છે. તો સર્વ હરિભક્તો તાળા મારીને ત્યાં વડતાલ રઘુવીરવાડીમાં હાજરી આપજો, આનંદ ઉત્સવમાં ભળજો. આચાર્યના કામ એ આપણા સૌ હરિભક્તોના કામ છે એવું સ્વામિનારાયણ ભગવાને કીધું છે. તો મહારાજ શ્રીના કામમાં આપણે ભળી આપણો અનેરો આનંદ માની અને ઉત્સવ અને આનંદ માની જય જયકાર વર્તાવીએ. સ્વામિનારાયણ ભગવાનની જય. ચાલો સંતો ભક્તો સૌ આજ વડતાલ ધામ જઈએ. અવસર રૂડો ઉજવાય અલૌકિક લાવો લઈએ. ધર્મકુળના પ્રસંગમાં ભક્તજનો ભળી જઈએ. યજ્ઞ પવિત્ર દિન ઉજવાય રઘુવીરવાડી મુજાર. યજ્ઞેન્દ્ર પ્રસાદ દિગ્વિજેન્દ્ર પ્રસાદ યજ્ઞેન્દ્ર પ્રસાદ દિગ્વિજેન્દ્ર પ્રસાદ મહારાજ શ્રીના લાડકડાલાલ મહારાજ શ્રીના લાડકડા. યજ્ઞ પવિત્ર દિન ઉજવાય વડતાલ ધામ જઈએ. યજ્ઞ પવિત્ર દિન ઉજવાય વડતાલ ધામ જઈએ. ચાલો સંતો ભક્તો સૌ આજ વડતાલ ધામ જઈએ. યજ્ઞ પવિત્ર દિન ઉજવાય રઘુવીરવાડી મુજાર. દેશ દેશાંતરે કંકોતરી લખાય. દેશ દેશાંતરે કંકોતરી લખાય. આવકાર અંતરના ઉમળકે અપાય. આવકાર અંતરના ઉમળકે અપાય. સત્સંગ સમાજ હરખાય વડતાલ ધામ જઈએ. સત્સંગ સમાજ હરખાય વડતાલ ધામ જઈએ. ચાલો સંતો ભક્તો સૌ આજ વડતાલ ધામ જઈએ.
અજેન્દ્ર પ્રસાદ ધરમના ધણી, અજેન્દ્ર પ્રસાદ ધરમના ધણી, લોકેન્દ્ર પ્રસાદ આચાર્ય ભાવી, લોકેન્દ્ર પ્રસાદ આચાર્ય ભાવી, છોટા પંથુ પુષ્પેન્દ્ર પ્રસાદ વડતાલ ધામ જઈએ, છોટા બંધુ પુષ્પેન્દ્ર પ્રસાદ વડતાલ ધામ જઈએ, ચાલો સંતો ભક્તો સૌ આજ વડતાલ ધામ જઈએ, યજ્ઞો પવિત્ર દિન ઉજવાય, રઘુવીર વાડી મોજાર. સોનાનો સૂરજ ઉગ્યો છે આજે, સોનાનો સૂરજ ઉગ્યો છે આજે, મોરલિયા ટહુકા કરીને નાચે, મોરલિયા ટહુકા કરીને નાચે, એવી કોયલડી કરે કિલોળ, વડતાલ ધામ જઈએ, એવી કોયલડી કરે કિલોળ, વડતાલ ધામ જઈએ, ચાલો સંતો ભક્તો સૌ આજ વડતાલ ધામ જઈએ. ઢોલ નગારા ત્રાસાને શરણાઈ વાગે, ઢોલ નગારા ત્રાસાને શરણાઈ વાગે, અબિલ ગુલાલની આજ સોળું ઉડે, અબિલ ગુલાલની આજ સોળું ઉડે, એવા માનીની મંગળ ગાય, વડતાલ ધામ જઈએ, એવા માનીની મંગળ ગાય, વડતાલ ધામ જઈએ, ચાલો સંતો ભક્તો સૌ આજ વડતાલ ધામ જઈએ, યજ્ઞો પવિત્ર દિન ઉજવાય, વડતાલ ધામ જઈએ. દેવો આવ્યા છે સૌ સુરપતિ સંગે, દેવો આવ્યા છે સૌ સુરપતિ સંગે, શ્રીજીના બાળને સૌ નમન કરે, શ્રીજીના બાળને સૌ નમન કરે, દાસ જીવન વારી જાય, વડતાલ ધામ જઈએ, દાસ જીવન વારી જાય, વડતાલ ધામ જઈએ, ચાલો સંતો ભક્તો સૌ આજ વડતાલ ધામ જઈએ, યજ્ઞો પવિત્ર દિન ઉજવાય, રઘુવીર વાડી મોજાર. સ્વામિનારાયણ ભગવાનની જય. પરમ પૂજ્ય ધર્મ ધોરંદર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદ તેમજ ભાવિ આચાર્ય 108 નુગેન્દ્ર પ્રસાદજી મહારાજના લાડકડા લાલ એવા બાળલાલજી મહારાજ શ્રી પુષ્પે મહારાજને કોટી કોટી વંદન,
બાળલાલજી મહારાજ, યજ્ઞેન્દ્ર પ્રસાદજી મહારાજ અને પુષ્પેન્દ્ર પ્રસાદજી મહારાજના બાળલાલજી દિગ્વિજયેન્દ્ર પ્રસાદને યજ્ઞોપવિત ઉત્સવ નિમિત્તે જન્મદિન નિમિત્તે અમારા કોટી કોટી વંદન. ધર્મકુળ પરિવારના ચરણોમાં કોટી કોટી વંદન દંડવત સહિત જય સ્વામિનારાયણ સ્વીકારજો. અમારા જે શબ્દરૂપી પુષ્પ છે એ પુષ્પને સ્વીકાર કરી ધર્મકુળના રૂડા આશીર્વાદ મળે એ જ પૂર્ણ પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાનની જય.